પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.6 માં પ્રશ્ન 2 નો કાલ એક દાખલો આપણે ગણ્યો હતો કે ક્રમિક સંખ્યાનો ગુસા કેટલો થાય અને જે આપણે મેળવો તો કાલ મેળવો તો કે નતો મેળવો. હવે પ્રશ્ન 2 માં બી છે કે બે ક્રમિક એકી સંખ્યાઓનો ગુસા કેટલો થાય. સમજાય છે? કાલે ક્રમિક સંખ્યાઓનો ગુસા પૂછો. એક એક બે કે એવું નહોતું કીધું. આપણે કઈ સંખ્યા લીધી હતી? 17 અને 18 ને એનો ગુસા મેળવો એની નિસરણી કરીને પછી આપણને જવાબ મળ્યો હતો. અને મેં તમને કીધું હતું કે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા બંને સંખ્યા આપી હોય તો લગભગ ગુસા છે એક મળશે અને કાલે આપણને એક મળ્યો હતો. બરાબર? એક અવિભાજ્ય સંખ્યા હોય ને એક વિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસા કેટલો મળે? એક મળે. હવે આજનો આપણો પ્રશ્ન છે કે બે ક્રમિક બેકી સંખ્યા. હવે કાલે મેં શીખવાડેલું કે બે ક્રમિક બેકી સંખ્યા કેવી રીતે મેળવવી. તો કે ધારો કે બે ક્રમિક બેકી સંખ્યાઓ કઈ ધારીશું? બેકી સંખ્યાઓ હોવી જોઈએ અને ક્રમિક હોવી જોઈએ. બહુ નાની નો ધારીએ, થોડીક મોટી ધારીએ તો અવયવ તો વધારે પડે ને. 12 અને 14 છે એવું ધારી લઈએ. બરાબર? હવે આપણે ગુસા મેળવો હોય તો સૌથી પહેલા શું કરવું પડે? કોની કોની? 12 અને 14. તો કે જે બે સંખ્યા તમે ધારી એની નિસરણી. 2 6 2 3 અને 3 એકા 2 7 અને 7 એકા 7. તો બે સંખ્યાનો આપણે આવી રીતે નિસરણી કરીને અવિભાજ્ય અવયવ મેળવવા. બરાબર? 12 ના અવિભાજ્ય અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ત્યાર પછી 14 ના અવિભાજ્ય અવયવ કયા મળ્યા? હવે 12 અને 14 ના સામાન્ય અવિભાજ્ય અવયવ. સામાન્ય અવયવ એટલે બંનેમાં સરખું એવું આપણે લઈશું. કોણ સરખું છે? 2 અને 2 એટલે કે બે સરખા છે. આવું કોઈ સરખું છે? એટલે 12 અને 14 નો ગુસા 2 મળે અથવા 2 છે. સમજાય? તો પ્રશ્ન એનો એ દાખલો એનો એ ખાલી રકમ ફેરવે કે ધારો કે બે ક્રમિક બેકી સંખ્યાઓ 12 અને 14 લીધી ને એની જગ્યાએ કોઈ પણ બીજી બે સંખ્યાઓ કે જે ક્રમિક બેકી સંખ્યા. હાલો 32 અને 34. પેલા 32 ના અવયવ પાડશું. 2 16 મળે. 16 2 ને 32. 2 8 16. 2 4 2 2 2 એકા 34 ના અવયવ. 2 17 17 દુ ને અને 17 અવિભાજ્ય સંખ્યા બધાને ખબર કેટલા મળે? તો કે 17 એકા ને 32 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? તો કે 2 નો ગુણાકાર 5 વખત. 2 નો ગુણાકાર 5 વખત અને 34 ના અવિભાજ્ય અવયવ 2 ગુણ્યા 32 અને 34 ના સામાન્ય અવિભાજ્ય અવયવ. સામાન્ય એટલે બંનેમાં સરખું એવું કંઈક ને કંઈક. કોણ છે? છે બીજું કોઈ? એટલે કોણ મળ્યું? 2 છે. તેથી 32 અને 34 નો ગુસા 2 થશે. 2 છે. 2 મળે. બરાબર? તો તમે એક બાબત નોટિસ કરી કે 12 અને 14 નો લસા આપણે લીધો કેટલો મળ્યો? સોરી ગુસા આપણે લીધો કેટલો મળ્યો? અહીંયા 32 ને 34 નો ગુસા લીધો કેટલો મળ્યો? તો ટૂંકમાં બે ક્રમિક બેકી સંખ્યાનો ગુસા વધારે કેટલો મળશે? મોટા ભાગે 2 મળશે. લગભગ નહીં 2 જ મળશે. સમજાય છે?
કે કોઈ પણ બે ક્રમિક બેકી સંખ્યા લેશો. આપણે બે દાખલા ગણ્યા અને બે ઉદાહરણો એ પ્રમાણે લીધા. એકમાં 12 અને 14 લીધા, બીજામાં 32 અને 34 લીધા, જેમાં બંનેમાં ગુસા કેટલો મળે છે? 2 મળે છે. કદાચ તમે ત્રીજી સંખ્યા લેશો તો પણ ગુસા કેટલો મળશે? એટલે કે બે ક્રમિક બેકી સંખ્યાનો ગુસા કેટલો થશે? બે ક્રમિક સંખ્યાનો ગુસા કેટલો થશે? બે ક્રમિક સંખ્યા, બેકી નહીં, બે ક્રમિક સંખ્યાનો ગુસા કેટલો થશે? 1. જે આપણે કાલ મેળવ્યો તો બે ક્રમિક બેકી સંખ્યાનો ગુસા તો કેટલો મળશે? 2 દાખલા ગણ્યા, બંનેમાં 2 મળ્યા એટલે વધારે, એટલે કે મોટા ભાગે તમને કેટલા મળશે? સમજાય છે? આવડશે બધાને?